नमस्कार मित्रों, YouTube चैनल में तमारो हार्दिक स्वागत छे। अत्यारे आपणे संचालनना कार्यमां पांचमो भाग लईने आवी रह्या छे अने ते छे दोरवणी विशे। तो दोरवणी एटले शुं? तो दोरवणी एटले मार्गदर्शन आपवुं, बराबर, समझूती आपवी। जे रीते तमे अत्यारे मारी विडियो जुओ छो, हुं जे पॉइंट समजावुं छुं ते तमे शीखो छो, तो आ पण एक दोरवणी छे। कोई पण कार्य विशे तमे ज्यारे समझ ऊभी करो छो, शीखो छो, तो ये कहवाई है दोरवणी। ओके, तो दोरवणी एटले शुं? तो सामान्य व्याख्या है कि दोरवणी एटले कर्मचारी ध्येय पूर्ति माटे, ध्येय एटले उद्देश्य कहवाय। दोरवणी एटले कर्मचारी ने ध्येय पूर्ति माटे मार्गदर्शन आपवुं अने तेमना पर देखरेख राखवी एटले कहवाय दोरवणी। शुं थाय व्याख्या? कर्मचारी ने ध्येय पूर्ति माटे मार्गदर्शन आपवुं अने तेमना पर देखरेख राखवी एटले कहवाय दोरवणी, बराबर छे। હવે એક સામાન્ય ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું। હવે કોઈ પણ એકમમાં તમે કર્મચારી તરીકે નવા છો, બરાબર, તમને ડાયરેક્ટ એમ કહેવામાં આવે કે જા ભાઈ તું ગઈને કામ ચાલુ કરના, તો કરી શકો તમે નહીં ને? તો સ્વાભાવિક રીતે એ કામ કરવા માટે તમને કામ શીખવવું પડે, કામ સમજાવવું પડે। જો એ કામ એકવાર તમે સમજી લીધું, શીખી લીધું ને, તો એ કાર્ય તમે સરળતાથી કરી શકો છો। અને યાદ રાખજો દીકરા, દોરવણીના આધારે, દોરવણી એક એવું કાર્ય છે કે જો તમે એને શીખી લીધું કે સમજી લીધું ને, તો તમે આયોજનમાં જે ધ્યેય નિર્ધારિત કર્યા છે એને તમે સરળતાથી પાર પણ પાડી શકો છો। તો દોરવણી વિશે જરા ટેક્સ્ટ બુકમાં એક સામાન્ય સમજૂતી છે, જરાક સમજી લેજો। જો કીધું છે, પહેલા વ્યાખ્યા છે એને આપણે લઈ લઈએ। કર્મચારીઓને ધ્યેય પૂર્તિ માટે માર્ગદર્શન આપવું અને તેમના ઉપર દેખરેખ રાખવી એટલે દોરવણી। નિર્ધારિત એટલે નક્કી કરેલા ધ્યેય છે, તો નિર્ધારિત ધ્યેયને પ્રાપ્ત કરવા માટે એકમમાં કામ કરી રહેલા કર્મચારી, યાદ રાખજો, નિર્ધારિત ધ્યેયને પ્રાપ્ત કરવા માટે એકમમાં કામ કરી રહેલા કર્મચારીઓને માર્ગદર્શન આપવું અને તેમના ઉપર અસરકારક દેખરેખ રાખવાનું કાર્ય ખૂબ જ અગત્યનું છે। અહીંયા ખાસ કરીને કીધું છે ધ્યાનમાં દોરવણી શા માટે જરૂરી છે, તો કીધું છે કે ધંધાકીય એકમમાં હેતુઓ નક્કી કરવામાં આવે અને હેતુ નક્કી કરી તેનું આયોજન કરવામાં આવે, આયોજન થયા બાદ એક આદર્શ વ્યવસ્થા તંત્રની રચના થાય, માલ સામાન અને યંત્રની ગોઠવણ થાય, કર્મચારી નિમણૂક કરવામાં આવે, પરંતુ જ્યાં સુધી અધિકારીઓ તેમના હાથ નીચે કામ કરતા કર્મચારીઓને કે કામદારોને કામ કેવી રીતે કરવું જો તેનું માર્ગદર્શન પૂરું ન પાડે તો ઉપર જણાવેલા દરેક પ્રયત્ન નકામા જાય છે। મેં તમને શરૂઆતમાં સમજાવ્યું છે, એકવાર સમજી લેજો। માની લો કે તમે મારા કર્મ એકમમાં કર્મચારી તરીકે નવા આવો છો, હું તમને ડાયરેક્ટ જ એમ કહી દઉં છું કે ચાલ દીકરા આ કામ કરવા લાગી જાય, જેનું તમને બિલકુલ નોલેજ નથી કે કામ કેવી રીતે કરવું, તો સ્વાભાવિક રીતે તમે કામ કરી શકશો નહીં। પણ હું તમને એમ કહું છું, દીકરા આ કામ આ રીતે કરવાનું છે, હું એને શીખવું છું, પછી એના કેમ છું ચાલ કર, એના ઉપર દેખરેખ રાખું છું, તો સ્વાભાવિક રીતે એ કાર્ય યોગ્ય રીતે કરી શકશે। તો વિગત આખી આમ થઈ કે નિર્ધારિત ધ્યેયને પ્રાપ્ત કરવા માટે એકમમાં કામ કરી રહેલા કર્મચારીઓને માર્ગદર્શન આપવું, તેમના ઉપર અસરકારક દેખરેખ રાખવાનું કાર્ય ખૂબ જ અગત્યનું છે, ઔદ્યોગિક એકમોમાં હેતુઓ નક્કી કરી તેનું આયોજન કરવામાં આવે, હેતુ નક્કી કરીને તેનું આયોજન કરવામાં આવે, એક આદર્શ એટલે એક સારી વ્યવસ્થા તંત્રની રચના થાય, માલ સામાન અને યંત્રની ખરીદી થાય, કર્મચારી નિમણૂક કરવામાં આવે, યાદ રાખજો કર્મચારીની પણ નિમણૂક કરવામાં આવે છે, પરંતુ જ્યાં સુધી અધિકારીઓ એટલે કે મારા ઉપરના કર્મચારી, તમારામાં તમે મારા એકમમાં નવા છો, તમારો ઉપરી અધિકારી હું થયો, એટલે કીધું છે, પરંતુ જ્યાં સુધી અધિકારીઓ તેના હાથ નીચે કામ કરતા કર્મચારીઓ કે કામદારોને કામ કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન જો પૂરું ના પાડે તો ઉપરોક્ત બધા જ પ્રયત્ન નિર્થક એટલે કે નકામા નીવડે છે। દોરવણી વગર સંચાલનના અન્ય કાર્ય પણ નિર્થક છે, આયોજન, વ્યવસ્થાતંત્ર, અંકુશ, બરાબર, સંકલન, બધા જ કાર્ય નકામા નીવડે। આમ કહેવામાં આવ્યું છે કે દોરવણીના કાર્યમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવે, શીખવવામાં આવે, દેખરેખ રાખવી પડે, હુકમો અને સૂચના જરૂર પડે તો આપવા પડે, જે કામ નિર્ધારિત થયું છે એ કામનું નિર્ધારણ કરવું પડે, કામદારોને પ્રેરણા આપવી પડે,
नेतागिरी એટલે કે નેતૃત્વ પૂરું પાડવું પડે વગેરે કાર્યનો સમાવેશ થાય છે। આમ દોરવણી એ સંચાલનની દરેક સપાટીએ અને સતત ચાલતી પ્રક્રિયા છે। આમાં ખાલી દોરવણીની એક સામાન્ય વ્યાખ્યા તૈયાર કરવાની છે, દોરવણી એટલે શું, બરાબર છે। હવે નવો ટોપિક માં આપણે જોવાનું છે સંકલન। નવો ટોપિક આપણે જોવાનો છે સંકલન વિશે। સંકલન દીકરાઓ સહકાર જોડે સરખાવવામાં આવે છે। હું તમને પોઈન્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં છું શું કહેવા માંગુ છું। સંકલનને સહકાર જોડે સરખાવવામાં આવે છે। હવે સહકારથી થાય શું, તો એકબીજાને જ્યારે તમે મદદરૂપ થાય ત્યારે કોઈ પણ કાર્ય બેવડાતું નથી કે કોઈ કાર્ય રહી જતું નથી, બરાબર છે। યાદ રાખજો ભાઈ, સંકલનથી કોઈ કાર્ય બેવડાતું નથી કે કોઈ કાર્ય રહી જતું પણ નથી અને બધું કાર્ય બહુ સરળતાથી પૂરું થાય છે। તમે એક વાજિંત્ર વગાડતા જોયા હશે એક ટીમને, જેમાં મારી જેમ એક વ્યક્તિ ઊભો રહ્યો હોય અને તમારી જેમ ઘણા બધા વ્યક્તિ ટેબલ ઉપર બેસીને વાયોલિન વગાડતા હોય તમે જોયા હશે, બરાબર। અને મારા જેવો વ્યક્તિ તાળી ઊભા ઊભા આમ કરતો હશે, જોયું છે આ રીતે। હવે અપ કરશે ને તો વાયોલિનનું જે વોલ્યુમ છે એ હાઈ થશે, પછી આમ કરશે ડાઉન થશે, પછી અપ ડાઉન થશે ને એ બહુ સિસ્ટમથી મ્યુઝિક વગાડવામાં આવે। હવે કોઈ વાર તમે જોયું છે પેલો વ્યક્તિ આ રીતે જે ડાયરેક્શન આપતો હોય વ્યક્તિ, બરાબર છે, એ વ્યક્તિ આમ આમ કરતો હોય અને વચ્ચે કોઈ ઢાંચો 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 વગાડ્યો હોય, એવું જોવા મળ્યું કોઈ દિવસ? નહીં જોવા મળે। દરેક એ સિસ્ટમથી જેમ કહેવામાં આવે તે રીતે વગાડતા હોય તો આને કહેવાય છે સંકલન અને સહકાર જોવા મળે છે। સંકલન અને સહકારનું બીજું એક ઉદાહરણ આપું છું, એક ફૂટબોલની ટીમ। ફૂટબોલની ટીમમાં અને ક્રિકેટમાં અંતર સમજાવો। ક્રિકેટમાં કેવું છે ખબર દીકરાઓ, વન મેન આર્મી ગેમ છે। કોઈ પણ એક બોલર આખી ટીમને વિકેટ લઈને વિજેતા બનાવી શકે છે ટીમને। એક ખેલાડી યુવરાજ સિંહ, મહેન્દ્રસિંહ ધોની કે વિરાટ કોહલી જેવો ખેલાડી બધા રનો મારીને ટીમને વિજેતા બનાવી શકે છે, પણ ફૂટબોલની અંદર એવું નથી। ફૂટબોલ એક પાસવાન ગેમ છે। હવે એક ખેલાડી એમ વિચાર કરતો હોય કે હું ટીમમાં સારામાં સારો ખેલાડી છું અને હું જ બધા ગોલ કરી નાખીશ, તો એ પોસિબલ નથી, બરાબર છે। કારણ કે એવા સારામાં સારા ખેલાડીને એટેક કરવા માટે, રોકવા માટે બીજા ખેલાડીઓ પણ હશે સામેની ટીમમાં। તો તમે જોયું હશે કે જો ટીમને સારી રીતે જીતાડવી હોય તો દરેક ખેલાડીએ એકબીજાને બોલ પાસ કરતા રહેવું પડે છે। અને ભલે મારી પાસ દાખલા તરીકે અહીંયા બે ઊભો રહ્યો છું, બરાબર છે, અને એક ખેલાડી ત્યાં ઘડી છે, ગોલ થતું હોય ત્યાં ઘડી હોય, તો મારાથી ડાયરેક્ટ ગોલ નહીં કરે તો કદાચ ન પણ થાય, એટલે મારે શું કરવું પડે, એને પાસ કરવો પડે, અને પેલો ખેલાડી જેની જે નજીક બોલની હોય છે, જે ગોલકી જે જ્યાં આપણે ગોલ કરવાનો છે નજીક નેટ પાસે હશે, એ ગોલ કરશે। તો કહેવાનો તો સમય જાવ, આ છે સંકલન સહકાર। એક બીજું એક ઉદાહરણ સમજાવો, એક મૂવી હતું ચકડે ઇન્ડિયા કરીને, એની અંદરમાં પણ તમે જોયું છે આખી ખેલાડી આખી ગેમ પાસવાન ગેમ છે। હવે એમાં બે ખેલાડી એવી છે કે સારામાં સારું ગેમ રમતી હોય છે, છતાં બે વચ્ચે ક્યારેય બનતું નથી, બરાબર છે, બંને હવે દાખલા તરીકે બે ખેલાડી છે। એક દાખલા તરીકે માની લો કે આ નેટ છે, અહીંયા સમજાવું છું તમને, માની લો કે આ નેટ છે જ્યાં ગોલ કરવાનું હોય, એક ખેલાડી અહીંયા નજીક ઊભો રહ્યો હોય છે, બરાબર, અને બીજી એક ખેલાડી આટલે છે। હવે સ્વાભાવિક રીતે આ ખેલાડી અહીંયા સુધી બોલ પહોંચી શકે નહીં, કદાચ પહોંચી ગયો ગોલ થયો તો બે નંબરની વાત છે। હવે ધારે તો આ ખેલાડી અને બોલ પાસ કરી શકે અને આ ખેલાડી ડાયરેક્ટ અહીંયા ગોલ કરી શકે, પણ એ મેચોની અંદરમાં ચકડે ઇન્ડિયા એવું બતાવવામાં આવે છે આ ખેલાડીનું આની સાથે અને આનું આની સાથે બનતું નથી, એટલે એ શું કરે છે, જો એ વિચાર કરે કે હું આને આ ખેલાડીને બોલ પાસ કરું અને જો આ ગોલ કરી દેશે તો એ ગોલ આનો થશે, બરાબર છે, એટલે આ શું કરે છે અને ગોલ થવા દેવા નથી માંગતી, એટલે ડાયરેક્ટ ગોલ કરે છે, ભગવાન કરીને ગોલ થઈ પણ જાય છે, ને ઘણી બધી ગેમમાં થાય છે આની પાસે। હવે દાખલા તરીકે હવે આ જે વ્યક્તિ અત્યારે આપણે કીધું આ પહેલા એ હતો આ બી હતી, હવે ખેલાડી બદલાય છે એટલે આ બી થઈ જાય છે અને આ એ થઈ જાય છે, અને ખબર છે કે હું આને આપીશ અને આ રીતે પાસવાન કરશે તો ગોલ થઈ જશે, પણ પહેલાની જેમ બંને ખેલાડી એવો વિચાર કરે છે કે મારે એને આપવો નથી અને આ ડાયરેક્ટ ગોલ કરે છે। આ સિચ્યુએશન
पूरा वर्ल्ड कप दरमियान थाय छे अने एक लास्ट मैच होय छे जेनी अंदर में बन्ने टीमों सम्मान करवामां आवे छे ऑस्ट्रेलिया ने इंडिया नो त्यारे ते समय कोच होय छे कबीर खान शाहरुख खान बराबर ने तो ते समय गुप्त रीते एक खिलाड़ी द्वारा बन्ने ने नीचे बोलावे छे ग्राउंड पर अने तेने समझावे छे कि काले आपणे ऑस्ट्रेलिया सामेनी आ फाइनल मैच हारी जवाना छे बन्ने खिलाड़ी एकबीजाने मोड़ा जोवे छे शोक थई जाय छे भाई तरत ज कोचने पूछे छे कि केम हारवाना तो तरत ज एक कबीर खान कोच एम कहे छे शू तमारा बे वच्चेनी आ जे लड़ाई जे छे ये खाली तमारा पूरती छे दुनियाना लोको नथी जाणता ऑस्ट्रेलियन क्रिकेट टीम ऑस्ट्रेलियन खिलाड़ी ने खबर नथी कि तमे बे दुश्मन जो सौथी सारा में सारा खिलाड़ी छे जे वर्ल्ड कप सुधी लई आव्या छे फाइनल सुधी लई आव्या छे ए लोको वच्चे बनतुं नथी तो बन्ने जणा स्टब थई जाय छे અને બંને એકબીજાને કહે છે કોચને કે ભાઈ અને સ્ટાર્ટ કરેલું ત્યારે કબીર ખાન કોચ કહે છે ચાલુ તમારામાંથી કોઈ પણ કર્યું હોય પણ પૂરું તમારે કરવાનું છે આમ કહીને નીકળી જાય છે બીજા દિવસે ફાઇનલ મેચ હોય છે અને ધ્યાન આવજો સિચ્યુએશન બહુ સરસ થાય છે હવે બે ખેલાડીઓ એક પ્રીતિ કરને હોય છે અને બીજી એક નાની અમસ્તી પટુક છોકરી હોય નામ નથી આઈડિયા મને એનું હવે પરિસ્થિતિ એવી હોય છે કે આ હોય છે આટલે પ્રીતિ અને પેલી આ હોય છે બટકુ ખેલાડી નાની અવસ્થી હોય છે બરાબર છે હવે પરિસ્થિતિ એવી થાય છે કે એ દોડતી દોડતી ખેલાડી ત્યાં આગળ જાય છે પાસ કરતી કરતી અને મને ખબર છે ઓસ્ટ્રેલિયાને કે બે વચ્ચે બહેનું નથી બરાબર દુશ્મન જ કેવું સમજે છે એટલે બધા ખેલાડી એક બે ત્રણ ચાર કન્યાને ઘેરી લે છે આ સમયે આ ખેલાડી એક સહકાર સંકલન દર્શાવે છે પોતાના બોલને પાસ કરીને અહીંયા મોકલે છે પ્રીતિ જોડે અને પ્રીતિ તરત જ એ બોલને ગોલકીમાં નાખીને ગોલ કરી રહી છે અને બંને વચ્ચે આ રીતે સંકલન જળવાય છે તો કહેવાનો ભાવાર્થ એક જ છે દીકરાઓ કે કોઈ પણ યુદ્ધ કોઈ પણ રમત કે કોઈ પણ કાર્ય બીજા વગર પૂર્ણ થતું નથી એટલે તો ગુજરાતીમાં કહેવત છે ને વિના સહકાર નહીં ઉદ્ધાર કોઈ પણ કાર્ય પૂર્ણ કરવું હોય તો બીજાનો સહકાર જરૂરી છે અને સંકલન સહકાર દીકરાઓ સમજી લો જે આપણે સંચાલનની ત્રણ સપાટી સમજાવી ને કઈ ત્રણ સપાટી સમજાવી યાદ છે તમને લોકોને સંચાલનમાં ત્રણ સપાટી આવે ઉચ્ચ સપાટી મધ્યમ સપાટી અને તળ સપાટી ત્રણે ત્રણ સપાટીએ સંચાલનની જરૂર પડે બીજું સંચાલન આયોજનથી લઈને અંકુશ સુધીના દરેક કાર્યમાં પણ જરૂર પડે તો ધ્યાન આપજો વિગત કંઈક આમ છે ઇન્ટ્રોડક્શનમાં કે સંચાલન પ્રક્રિયાના દરેક તબક્કે સંકલનની જરૂર પડે છે આયોજનથી માંડીને અંકુશ સુધી ક્યાંથી ક્યાં સુધી આયોજનથી માંડીને અંકુશ સુધી સંકલન આવશ્યક એટલે કે જરૂરી છે સંકલન દ્વારા જ ધ્યેય સિદ્ધિની ખાતરી થાય છે સંકલનથી આ પોઈન્ટ યાદ રાખ જેને પ્રસ્તાવના આવડીને એને મહત્વ પણ આવડી જશે લાક્ષણિકતા પણ આવડી જશે જો કહ્યું છે સંકલનથી એકમનું કોઈ પણ કાર્ય રહી જતું નથી કે કોઈ કાર્ય બેવડાતું નથી જેથી સંકલનની કામગીરી ખૂબ જ સરળ બને છે મેં અર્થ સમજાવ્યો છે અર્થ જરા ધ્યાન આપી દેવજો કંઈક આ રીતે છે સંકલન કોને કહેવાય તો ધંધાકીય એકમના જુદા જુદા વિભાગો વિભાગોમાં કેટલા વિભાગ આવે સમજાવો કાચો માલ ખરીદ્યો તો ખરીદ વિભાગ ખરીદેલ માલનું ઉત્પાદન કર્યું તો ઉત્પાદન વિભાગ ઉત્પાદિત થયેલ માલનું વેચાણ કર્યું તો વેચાણ વિભાગ અને વેચાણ થયેલ માલનો હિસાબ કિતાબ કર્યો તો હિસાબ વિભાગ એટલે કીધું છે ધંધાકીય એકમના જુદા જુદા વિભાગોમાં કર્મચારીઓ દ્વારા જે જુદા જુદા કાર્ય થાય છે તેમની વચ્ચે એક સૂત્રતા કે સુમેળ સાધવાના કાર્યને સંકલન કહે છે ભાઈ સંકલનની લાક્ષણિકતા કેરેક્ટરાઇઝ કહેવાય જે રીતે આપણે સંચાલન કીધેલું ને સંચાલન સર્વવ્યાપી છે સંચાલન જૂથ પ્રવૃત્તિ છે સંચાલન એક વ્યવસાય છે સંચાલન માનવીય પ્રવૃત્તિ છે બરાબર ને તો એ જ રીતે સંકલનની લાક્ષણિકતા યાદ રાખ જેને લાક્ષણિકતા આવડી એને દીકરાઓ મહત્વ આવડી જશે સંકલન પહેલા લાક્ષણિકતા શું છે કેરેક્ટર છે તમારા સમાજનું કે જો સંકલન હોય તો શું થાય તો આયોજનથી યાદ રહે દીકરાઓ આયોજનથી અંકુશ સુધી ક્યાંથી ક્યાં સુધી
आयोजन थी अंकुश सुधी दरेक कार्य करती वखते कोनी जरूर पड़े संकलन नी आमा आटली विगत जरा अंडरलाइन करी देवी के आयोजन थी अंकुश सुधी दरेक कार्य करती वखते संकलन नी जरूर पड़े छे तेथी संचालन प्रक्रिया संकलन वगर शक्य नथी याद रहे आयोजन थी अंकुश सुधी दरेक कार्य करती वखते संकलन नी जरूर पड़े छे तेथी संचालन प्रक्रिया संकलन वगर शक्य नथी पहला पॉइंट क्लियर थई गयो बीजो पॉइंट आम छे के संकलन ए संचालन नी दरेक सपाटी थतो कार्य छे दरेक सपाटी एटले कई सपाटी थशे उच्च सपाटी मध्य सपाटी अने तळ एटले के निम्न सपाटीए थतो कार्य याद रहेशे पहलो कार्य शुं आयोजन थी अंकुश सुधी दरेक कार्य करती वखते એટલે કે આયોજન પ્રબંધ ધોરણની સંકલન અને અંકુશ દરેક કાર્ય કરતી વખતે કોની જરૂર પડે છે સંકલનની તેથી સંચાલન પ્રક્રિયા કોના વગર શક્ય નથી સંકલન વગર બીજું શું કીધું છે સંકલન એ સંચાલનની દરેક સપાટીએ થતો કાર્ય દરેક સપાટી એટલે કઈ ઉચ્ચ સપાટી મધ્ય સપાટી અને તળ એટલે કે નિમ્ન સપાટી ક્લિયર થઈ ગયું હવે બીજો એક પોઈન્ટ સમજાવવાનો પ્રયાસ કરું છું પોઈન્ટ નંબર 3 કીધું છે કે સંકલનની સફળતા માટે હવે સંકલન કેરે સફળ થાય તો માહિતી સંચાર દ્વારા હવે તમને સમજાવવાનો પ્રયાસ કરું છું તમા આપણે અહીં માની લો કે પાંચ વ્યક્તિ છે 1 2 3 4 અને 5 બરાબર છે એટલે પાંચ વ્યક્તિની અંદરમાં સૌથી પહેલો હું અહીંયા છું પહેલા નીતિન સર છે બરાબર છે પહેલા હું છું બીજી એક છે છાયા माया, काया अने डाया आ रीतनी चार छोकरीओ छे हवे छे एवी परिस्थिति के मारी पासे तो बधाना नंबर छे पण मारे बधाने फोन करीने जाण करवू नथी एटले हुं एम कहूं छुं के भाई नितिन भाई एटले के हुं एम कहूं छुं के छाया तू दीकरा माया ने फोन करीने जणावी देजे ने अने माया ने कहेजे के काया ने तू जाण करी दे અને કાયાને કહે છે કે તું ડાયાને જાણ કરી દે બરાબર હવે આ પરિસ્થિતિમાં નીતિન એટલે કે હું છાયાને જણાવું છું છાયા માયાને કહે છે કે નીતિન સર આમ કહ્યું છે અને માયા એમ કહે છે કાયાને કે કાયા તું છે ને ડાયાને જરા કહી દેજે કે ભાઈ આપણે આ કામ કરવાનું છે પણ કાયા એમ કહે કે મારું ડાયા જોડે બનતું નથી મારો તો એની સાથે ઝઘડો થઈ ગયો ભાઈ મારે એને સાથે કોઈ લેવા દેવા નથી તો સ્વાભાવિક રીતે આના પછી માની લો કે બીજા પાંચ વિદ્યાર્થી ભી હસન ડાયા પછી તો અહીંયાથી માહિતી સંચાર અટકી જશે એટલે અહીંયા એક બીજા વચ્ચે સહકાર નથી સંકલન નથી તો શક્ય બનશે નહીં આ ક્યારે સુધી શક્ય બને માહિતી સંચાર એ સિમ્પલ ભાષામાં કે અત્યારે હું દરેક વ્યક્તિને વ્યક્તિગત જાણ કરવા જાઉં ને કોઈ ભૂલી જાય ને તો આગળ માહિતી નહીં પહોંચે એટલે અત્યારે આપણે દરેકને એક સરખી માહિતી મળે ને એટલે આપણે ગ્રુપ બનાવીએ ને ગ્રુપમાં બધાને એડ કરીએ એટલે બધાને માહિતી કેવી પહોંચે એક સરખી તો આને કહેવાય સહકાર સંકલન તો કીધું છે સંકલનની સફળતા માટે માહિતી સંચારની વ્યવસ્થા કાર્યક્ષમ એટલે કે યોગ્ય હોવી જોઈએ વધારામાં કીધું છે કે સહકાર વગર મેં કીધું સંકલનને સહકાર જોડે સરખાવવામાં આવે તો સહકાર વગર સંકલન શક્ય નથી કોના વગર સહકાર વગર સંકલન શક્ય નથી જો એકમની વિવિધ પ્રવૃત્તિ વચ્ચે સંકલન જળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ દરેક કર્મચારીનો સહકાર જરૂરી છે દાખલા તરીકે આપણે પાસે જુદા જુદા વિભાગ છે માની લો સૌથી પહેલું છે ખરીદ વિભાગ બીજું છે ઉત્પાદન વિભાગ ત્રીજું છે વેચાણ વિભાગ અને ચોથું છે વહીવટ વિભાગ તો સ્વાભાવિક રીતે વહીવટ વિભાગે વેચાણ વિભાગના સંપર્કમાં રહેવું પડે વેચાણ વિભાગે ઉત્પાદન વિભાગના સંપર્કમાં રહેવું પડે અને ઉત્પાદન વિભાગે ખરીદ વિભાગના સંપર્કમાં રહેવું પડે એટલે પોઈન્ટ આમ છે સહકાર વગર સંકલન શક્ય નથી એકમને વિવિધ પ્રવૃત્તિ વચ્ચે સંકલન જળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ દરેક કર્મચારીનો સહકાર જરૂરી છે પોઈન્ટ નંબર 5 કીધું છે કે સંકલનને કારણે ધંધાકીય એકમના જેટલા પણ સાધનો છે ને એ સાધનનો મહત્તમ ઉપયોગ સંકલન દ્વારા સરળ બને છે એટલા માટે કહેવાય છે કે સંચાલનના જેટલા પણ કાર્ય છે જેમ કે આયોજન પ્રબંધ દોરવણી સંકલન અને અંકુશ
तो आयोजन प्रबंध दोरवणी नाम कुछ दरेक कार्य में कोनी जरूर पड़े छे संकलन तो संचालन ना दरेक कार्य में संकलन समायेलु छे एटला माटे तो कहेवाय छे के संकलन ने संचालन नो आत्मा कहे छे। आजे मैं तमने विगत जे बॉक्स में लीधी छे के संकलन संचालन नो आत्मा कहे छे ये तमारो बे मार्क नो विधान समझावो आवे અને વિધાન સમજાવવામાં 1 2 3 4 અને 5 પોઈન્ટ તમારે લખવાના રહેશે। લાક્ષણિકતા ખ્યાલ આવી ગઈ કે પહેલું શું છે આયોજનથી અંકુશ સુધી દરેક કાર્ય કરતી વખતે સંકલનની જરૂર પડે। બીજામાં કીધું છે કે સંકલન એ સંચાલન દરેક સપાટી થતું કાર્ય છે ઉચ્ચ મધ્યમ અને તળ। પછી સંકલનની સફળતા માટે કોની જરૂર પડે માહિતી સંચારની વ્યવસ્થા કાર્યક્ષમ હોવી જોઈએ। પછી કીધું છે કે સહકાર વગર સંકલન શક્ય નથી કારણ કે એકમની વિવિધ પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન જળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ દરેક કર્મચારીનો સહકાર જરૂરી છે। અને ધંધાકીય એકમના સાધનનો મહત્તમ ઉપયોગ કોના દ્વારા શક્ય બને છે સંકલન। અને લાસ્ટ કીધું છે સંચાલનને દરેક કાર્યમાં સંકલન સમાયેલું છે તેથી સંકલનને સંચાલનનો આત્મા કહેવામાં આવે છે। હવે આપણે જોવાનું કે લાક્ષણિકતા પછી મહત્વ કે ભાઈ સંકલનનો ફાયદા શું। ભાઈ લાક્ષણિકતાનું મહત્વ ઓલમોસ્ટ સરખું રહેશે અને પૂરા વર્ષ દરમિયાન 12માં એક વસ્તુ યાદ રાખજો કે જો તમને લાક્ષણિકતા આવડી ગઈ ને તો તમને મહત્વ પણ આવડી જશે, બરાબર છે। તો પહેલું મહત્વ પહેલો ફાયદો શું સંકલન સહકારનું, તો સંકલનથી સંચાલનના જુદા જુદા કાર્ય જેવા કે આયોજન વ્યવસ્થાતંત્ર એટલે કે પ્રબંધ દોરવણી અને અંકુશ વગેરે કેવા બને છે અસરકારક। પહેલું કાર્ય શું છે સંકલનથી સંચાલનના જુદા જુદા કાર્ય જેવા કે કાર્ય કયા છે આયોજન વ્યવસ્થાતંત્ર દોરવણી અને અંકુશ અસરકારક બને છે। બીજું હવે જે કાર્ય છે ને એને કીધું છે કે આ બધા જ કાર્યને આપણે કોના દ્વારા તો આ બધા જ કાર્યને આપણે સંકલનથી સરળતાથી કરી શકીએ છીએ। તો જો બીજો પોઈન્ટ કીધું છે કે સંકલનને કારણે એકમના બધા જ કાર્ય સરળતાથી કરી શકે, ઉપર કાર્ય આવ્યા અને કીધું છે કે આ કાર્યને આપણે સરળતાથી કરી શકીએ છે, બરાબર। ત્રીજો એક કાર્ય આગળ આપણે કહ્યું ઇન્ટ્રોડક્શન વખતે કે સંકલનથી એકમનું કોઈ કામ કરવાનું રહી જતું નથી કે પછી બેવડાતું પણ નથી, બેવડાતું નથી એટલે કે બે વખત નહીં થાય, સંકલનથી કામ વહેંચાઈ જાય, બરાબર। એટલે સંકલનથી એકમનું કોઈ કામ કરવાનું રહી જતું નથી કે બેવડાતું નથી। ચોથો પોઈન્ટ છે સંકલનથી એકમના જુદા જુદા વિભાગો, વિભાગો કયા આવે ખરીદ વિભાગ ઉત્પાદન વિભાગ વેચાણ વિભાગ વહીવટ વિભાગ, તો સંકલનથી એકમના જુદા જુદા વિભાગો વચ્ચે સંવાદિતતા, સંવાદિતતા એટલે કે સહકાર જળવાઈ રહે છે, સારા સંબંધો વિકસે છે। પાંચમો છે એકમના વિવિધ વિભાગોના કાર્યને તેમના ક્રમ અને સમય સંતુલા જાળવવાનું કામ કોનું છે સંકલનનું છે। એટલે કોઈ પણ કાર્યને યોગ્ય સમયમાં દાખલા તરીકે હું ઉત્પાદન વિભાગ સાથે સંકળાયેલો છું તો મારા ઉત્પાદનના કાર્યને યોગ્ય સમયે કેવી રીતે પૂર્ણ કરવું એ સંકલનનું કામ છે। તો એકમના વિવિધ વિભાગોના કાર્યને તેના ક્રમ અને તેના સમય સંતુલા જાળવવાનું કાર્ય સંકલનનું છે। અને લાસ્ટ કીધું છે સંકલનને લીધે જ એકમે જે નક્કી કરેલા જે હેતુઓ જે હતા ને આ હેતુઓને યાદ રાખજો ભાઈ, સંકલનને લીધે જ એકમના નક્કી કરેલા હેતુઓને તમે સિદ્ધ કરી શકો છો। તો પહેલો ફાયદો કયો, પહેલો ફાયદો સંકલનથી સંચાલનના જુદા જુદા કાર્ય જેવા કે આયોજન વ્યવસ્થાતંત્ર દોરવણી અને અંકુશ વગેરે અસરકારક બને। બીજું સંકલનને કારણે એકમના બધા જ કાર્ય તમે સરળતાથી કરી શકો। ત્રીજું સંકલનથી એકમનું કોઈ કામ કરવાનું રહી જતું નથી કે કોઈ કાર્ય બેવડાતું નથી। સંકલનથી એકમના જુદા જુદા વિભાગો વચ્ચે સંવાદિતતા સહકાર જળવાઈ રહે, એકમના વિવિધ વિભાગોના કાર્યને તેમના ક્રમ અને તેમના સમયમાં સમતોલા જાળવવાનું કામ સંકલનનું છે, અને લાસ્ટ આ જ સંકલનને લીધે એકમે જે નક્કી કરેલા જે ધ્યેય છે જે હેતુઓ છે એને તમે સિદ્ધ કરી શકો છો। તો 1 2 3 4 5 અને 6 યાદ રાખી દીકરાઓ, ક્યાં તો લાક્ષણિકતા ક્યાં તો તમારો આ મહત્વ, બેમાંથી એક તમને પૂછાય ક્યાં તો 3 માર્કમાં આવી શકે ક્યાં તો 2 માર્કમાં આવી શકે, પણ આવી શકે ખરું કારણ કે આ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરાબર, મોસ્ટ IMP છે,
ख्याल आई गयो। आ टॉपिक तमारो पूरो थयो। नवा विडियो नी अंदर मां आपणे नवा टॉपिक मां मळवानो छे, जे छे संचालनना कार्य विस्तारो, ए जे जेने कहेवाय फंक्शनल एरियाज ऑफ मैनेजमेंट। बराबर, जेमा मैं तमने शीखव्यु हतुं कि कोई पण धंधो शुरू करो तो धंधामां घणा बधा प्रश्नो उभा थाय छे। हवे कया कया धंधा करवामां, बे आ वस्तु खमक पड़ी गई, हुं जरा समजावुं छुं। तो ध्यान आपजो, कोई पण धंधो शुरू करीए तो धंधो शुरू करती वखते घणा बधा प्रश्नो उभा थाय, અને એ પ્રશ્નમાં સૌથી પહેલો પ્રશ્ન ઊભો થાય નાણાનો પ્રશ્ન ઊભો થાય। બરાબર છે, તો ભાઈ આપ નાણાકીય પ્રશ્નોને હલ કરવાનો કામ કોનું છે? તો એ હલ કરવાનું કામ છે નાણાકીય સંચાલન। બરાબર છે, બીજો પ્રશ્ન ઊભો થાય છે ધંધાની અંદરમાં કર્મચારીનો પ્રશ્ન। તો એ કર્મચારીનો પ્રશ્ન હલ કરવાનું કાર્ય છે જેને કહેવાય છે કર્મચારી સંચાલનનું। આ કર્મચારી સંચાલનને કહી શકાય માનવ સંસાધન સંચાલન કહી શકાય। બરાબર છે, હવે કર્મચારી લાગી દીધું, હવે ઉત્પાદન કરવાનું છે તો ઉત્પાદનનો પ્રશ્ન પણ બહુ જરૂરી છે, ગુણવત્તા પણ બહુ જરૂરી છે। તો ઉત્પાદનનો પ્રશ્ન હલ કરશે ઉત્પાદન સંચાલન હલ કરશે, અને ઉત્પાદન થયા બાદ ગોડાઉનમાં તો આપણે ભેગો નથી કરી રાખવાનું, આ માલે આપણે બજારમાં વેચવાનો છે। તો સૌથી મોટો પ્રશ્ન નડે કયા બજારમાં વેચાણ કરવું, તો આ પ્રશ્નને હલ કરવાનો કામ કોનું રહેશે? બજાર સંચાલનનું રહેશે। બરાબર, તો જે પ્રશ્ન છે એને આપણે હલ કર્યા, જેમ કે નાણાકીય સંચાલન, કર્મચારી સંચાલન, ઉત્પાદન સંચાલન અને બજાર સંચાલન। તો આ જે અત્યારે મેં તમને સમજાવ્યું એ છે સંચાલનના, યાદ રાખજો, એ છે સંચાલનના કાર્ય વિસ્તારો છે। અને યાદ રહે 1 2 3 અને 4, ચારમાંથી કોઈ પણ પોઈન્ટ તમને 3 માર્કની અંદર પૂછી શકાય। આ ચારે ચાર ટોપિક વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે, એટલે આઈએમપી ના બાપુજી કેવું ને તો બી ચાલે, જેમાં સૌથી અગત્યનો જે છે નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલન એ મોસ્ટ આઈએમપી। ભલે ચોપડીમાં તમને કાર્યો લખેલું છે, ચોપડીમાં તમને કાર્યો લખેલું છે, પણ એને આપણે અલગ રીતે સમજવાનું છે। એ કાર્યને આપણે સમજીશું કાર્ય વિસ્તાર, અથવા એને કહેવાય કાર્યક્ષેત્ર। યાદ રાખજો ભાઈ, તમને એક્ઝામમાં પૂછાય છે નાણાકીય સંચાલનનો અર્થ આપી તેનું કાર્યક્ષેત્ર જણાવો, અથવા તમને એમ પૂછે ઉત્પાદન સંચાલનનો અર્થ આપી તેનું કાર્યક્ષેત્ર જણાવો। બરાબર છે, હવે આ પોઈન્ટ્સ બીજા બધાની જેમ નથી કે જે યાદ આવ્યો એને પહેલા લખી લો, આ દરેક પોઈન્ટ એક પછી એક પ્રોસેસમાં લખવાનો, પહેલા પોઈન્ટ પછી બીજો, બીજા પછી ત્રીજો। જેમ તમારા કે આયાત નિકાસ વિધિ હતી, વિધિમાં કેમ દરેક પોઈન્ટ એક પછી એક આવતું, એ જ રીતે અહીંયા પણ આ ચારે ચારની અંદરમાં ખાસ કરીને નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલનની અંદરમાં કાર્યક્ષેત્ર કરવાનું, અને સમજી લો બોર્ડની અંદરમાં તમારી સ્કૂલની અંદરમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક આ રહેશે। અને આના માર્કિંગ કેટલું છે અત્યારે સમજાવ્યું, કેટલા 3 માર્ક છે। તો નવા વિડીયોમાં આપણે મળીશું, તે છે સંચાલનના કાર્ય વિસ્તારમાં। ત્યાં સુધી ગુડ બાય।